સૂર્ય કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવશું ટમેટાની તીખારી। તો એના માટે મેં 250 ગ્રામ ટમેટા લીધા છે, ચણાનો લોટ લીધો છે, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને તેલ લીધું છે અને અન્ય મસાલા છે। તો આપણે બનાવવાનું ચાલુ કરશું। સૌથી પહેલાં ટમેટાને ઝીણા સમારી લઈશું। આ રીતના બધા ટમેટાના ટુકડા કરી લીધા છે। હવે આપણે તેલ ગરમ મૂકશું, એની અંદર ચણાનો લોટ, આળો માળો ચણાનો લોટ શેકી નાખશું। એકદમ ધીમા તાપે। એમાં થોડુંક મીઠું નાખશું જરૂર મુજબ। હળદર નાખશું, ધાણા જીરું નાખશું। હવે આપણે કઢાઈ ગરમ મૂકી છે, એમાં તેલ મૂકશું, 3 પાવડા તેલ મૂકશું। રાઈ નાખશું અડધી ચમચી નાની, જીરું નાખશું, હિંગ નાખશું અને આ તમાલપત્રનું પાન એક નાખશું, લાલ મરચાં નાખશું, અડધો બાદિયાનો ટુકડો લીધો છે એ નાખશું અને ડુંગળી ઝીણી સમારેલી નાખશું। હલાવી નાખશું। ડુંગળી સહેજ લાલ થવા દેવાની છે। મીઠું નાખશું, અડધી ચમચી નાની હળદર નાખશું, હલાવતા રહીશું, ડુંગળી બળે ને એટલા માટે। હવે આપણે દળેલું મરચું નાખશું, 1.5 ચમચી નાખ્યું છે। તમારે જેટલું તીખું ખાતા હોય એટલું નાખી શકો છો। આપણી ડુંગળી ચડી ગઈ છે, હવે ટમેટા નાખશું। ટમેટાને આપણે ચડવા દેવા પડશે, થોડીક વાર ઢાંકી દઈશું। હવે આપણે થોડુંક પાણી નાખશું એટલે ટમેટા ન બળે, 1 ચમચો જેટલું। એકદમ ટમેટા ગળી જાય એટલા માટે થોડુંક પાણી નાખ્યું છે જરૂર મુજબ। હવે ટમેટા એકદમ ગળવા માંડ્યા છે, આ રીતનું પાણી બળી ગયું છે। હવે આપણે એમાં ધાણા જીરું નાખશું, ખાંડ નાખશું,
કોથમીર નાખશું. અને આ જે ચણાનો લોટ છે એમાં લીંબુ, નાનું લીંબુ નીચવું છું. ટમેટાં તો ખાટા હોય એટલે બહુ નીચવાની જરૂર નથી. એમાં થોડીક ખાંડ નાખશું આપણે, થોડુંક ધાણા જીરું નાખશું. ચોળીને ચણાનો લોટ આમાં વેરી દેવાનું છે. જરૂર મુજબ નાખવાનું. એકદમ સરસ થઈ ગઈ છે આપણી તીખારી ટમેટાની. હવે આપણે સર્વ કરશું ડીશમાં. તો તૈયાર છે આપણી આ ટમેટાની તીખારી. આ રેસીપી ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.